ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે વેજીટેબલ્સ હાર્વેસ્ટ કરવાનો ટાઈમ આવી ગયો પાછો. મારા ભીંડાના ઉપર ભીંડા બેસવા માંડ્યા છે. આ બે દેખાય છે, બીજા નીચેની સાઈડ ઉપર છે. અને ગલકા પણ છે તૈયાર, પણ મારે હમણાં ઉતારવા નથી. 2 કે 3 જ ગલકા છે, એટલે 6 રહ્યા. સૂપ બનાવવાનો છે ત્યારે ઉતારીશ. કારેલા ઘણા બધા છે, પણ કારેલા નથી ઉતારવા, અત્યારે જરૂર નથી એની. આજે આપણે રીંગણાનું હાર્વેસ્ટ કરીશું. આજે મેં ટાવર બનાવ્યો છે પાઇપમાંથી, એની અંદર જ લાગેલા છે રીંગણા, એને આપણે આજે હાર્વેસ્ટ કરીએ. હવે એમાંથી ઉતારીએ. એક ઉતાર્યું. બીજું આરું. એક આ લઈશું. પછી અહીંયા નીચે શેક આ ઉતારવાનું છે. 4 રીંગણા છે. હું તમને ઉતારીને બતાવું, મને વિડીયો ઉતારતા સાથે નથી ફાવતો. ફ્રેન્ડ્સ, અમે અત્યારે 3 ઉતાર્યા. આ મોટા છે, બીજું એક અંદર ઉતારીને લઈ ગઈ હતું, તે અંદર છે. એ સિવાય હજુ બીજા છે જ લાગેલા, હજુ નાના છે, એટલે હમણાં ઉતાર્યા એવા નથી. આ રહ્યું, અહીંયા પાછળ છે. આ રહ્યું. અહીંયા ઉપર પણ છે. અહીંયા હવે અત્યારે ઉતારા એવા નથી. યાર એવું એકદમ નાનું છે. અહીંયા પણ છે. એટલે હવે પાછા 2-3 દિવસ પછી આ અઠવાડિયાના શાકમાં આટલું જ છે. બીજું આ એક મરચું સરસ મોટું થયું છે, તે એક હું કાઢું છું. પ્લસ અપરાજિતાના ફૂલ તો બધા બહુ ફાઇન થાય છે, અને ટીંડોળા થાય છે, પણ ટીંડોળા થોડાક મેં ઉતાર્યા હતા, થોડાક અત્યારે ઉતારીશ. આ મારા ચેરી ટમેટાના પ્લાન્ટ છે, એ સરસ હેલ્ધી મોટા થઈ ગયા છે. કેપ્સિકમના એની જોડે આ બધા કેપ્સિકમના છે. હવે એને રીપ્લાન્ટ કરવાના છે મારે. આના ઉપર મરચાં પણ બેસી ગયા છે, નાના નાના પાછા ફરીથી, જે પેલા લવિંગિયા મરચાં છે ને તે જ છે. અરે એટલે નાના નાના છે ને કે પાંદડાની જોડે ઢંકાઈ જાય છે તો દેખાતા નથી, એવું છે આમાં. આ બીજા મોટા મરચાં છે થોડાક. આ ટામેટાં છે. હવે ટામેટામાં જો કેલ્શિયમ ઓછું પડ્યું છે, એને કારણે થઈને મારા ટામેટાં અહીંયા નીચેથી બગડે છે. મેં આજે જ એને કેલ્શિયમ આપ્યું, પણ એ કેલ્શિયમનું ખાસ ધ્યાન રાખવાનું. અને એનું મૂળ કારણ એ છે, મેં બોટલમાં કર્યા છે. વરસાદ પડે એટલે પાણી બધું જ બહાર નીકળી જાય, અને એની સાથે જેટલા પણ આપણે એને કમ્પોઝ જેટલા ખાતર આપીએ ને એના બધું એ લઈને બહાર નીકળી જતું, એના બધા તત્વો લઈને. એટલે પછીથી પાછું પ્લાન્ટને એની ખેંચ પડે, કેલ્શિયમની છે કે પોટાશની છે. એટલે વરસાદ જાય એટલે 1-2 દિવસમાં પાછું ફરીથી પણ આપણે બધાને ખાતર આપવું પડે. ફ્લાવરિંગ તો તમે જુઓ બધા જ ઉપર બહુ જ ફાઇન છે. અને આ બધી બોટલો તમે જોઈ શકો છો, 2 લીટરવાળી બોટલો છે. આ 5 લીટરવાળી છે, પણ એ બધામાં ફ્લાવરિંગ ને ફ્રૂટિંગ સરસ થયા છે. આ મારા 5 ધાર ટામેટાના પ્લાન્ટ છે. હવે એને મારે રીપ્લાન્ટ કરવાના છે. આ સ્ટીવિયા તુલસી છે, હવે પાછી થવા માંડી. વચ્ચે બધું ચોમાસાના લીધે જતી રહેતી, પણ પાછી ફાઇન થવા માંડી છે. આ ગલગોટાનું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે નીચે જઈ અને આપણે ટીંડોળાનું અને કારેલા થોડા ઘણા હોય તો ઉતારી લઈએ, મોટા. ફ્રેન્ડ્સ, કારેલા અહીંયા આગળ સરસ છે, જુઓ ખૂણામાં. ઘણી વખત આ બધાની અંદર ઢંકાઈ જાય તો દેખાતા નથી ને પાકી જાય છે એની જાતે, એવું થાય છે. એટલે આ બધા ઉતારી લઈએ છીએ હવે.
આ સરગવાનું ઝાડ છે એના પરથી મેં પાના પણ લીધા છે. દાળમાં નાખવામાં સરસ ટેસ્ટ રહેશે અને હેલ્ધી પણ હોય. આ પોઈની ભાજી છે એ પણ સરસ હવે મોટી થાય એટલે એને પણ ખાવામાં લેવાય. ભજીયામાં છે, મુઠિયા છે. લીલી ચા છે એ પણ આજે હું અત્યારે કાપીશ. સવારે ચામાં પીવા માટે યુઝ થાય છે. આ મારો 12 માસી આમ નાના હજુ ગ્લાસમાં જ છે. મેં એને ટ્રાન્સપ્લાન્ટ કર્યા નથી પણ એના પર સરસ ફૂલો આવે છે. પાછળ મરચાંનો પ્લાન્ટ છે અને નાગરવેલના પાન છે. નાગરવેલના પાન પણ હું ઉતારીશ થોડાક. જાસૂદ છે, આ ફૂલ ખીલશે પાછું. હમણાં નવા મેં લીધા પ્લાન્ટમાં ગલગોટાના છે અને આના છે કલરિંગ. અપરાજિતા, વ્હાઈટ અપરાજિતા છે. ભીંડા તો મેં શરૂઆતમાં જ બતાવ્યા તમને. થેન્ક યુ ફ્રેન્ડ્સ. મારી ચેનલને પ્લીઝ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો.